મારું નામ સોલંકી શિવ છે અને હું પ્રાંતિજનો વતની છું. ખૂબ જ સુંદર. શિવ, આ ક્રિકેટની અંદર અત્યારે હાલ આપનું ધીરે ધીરે આગમન કરી રહ્યા છો, તો શિવ, અમારા દર્શક મિત્રોને જણાવશો કે આપણે ક્રિકેટ રમવાની શરૂઆત ક્યારે કરી? મને ક્રિકેટ રમવાનો શોખ તો નાનપણથી હતો, અને જ્યારથી ખબર પડી ત્યારે પપ્પા પણ ક્રિકેટ રમતા હતા અને તેમણે જોઈને મને ખૂબ જ સુંદર એમને જોઈને આપ ક્રિકેટની અંદર પ્રેરણા લઈને આગળ વધ્યા છો. ખૂબ જ સુંદર. શિવ, આપને કોઈક જગ્યાએ સિલેક્શન થયું હોય, તાલુકા લેવલે, જિલ્લા લેવલ, એવું કોઈ જગ્યા આપને? હા, ડિસ્ટ્રિક્ટમાં સૌરાષ્ટ્રમાં સુરેન્દ્રનગર ડિસ્ટ્રિક્ટમાં થયું હતું. વેરી ગુડ. આપ કયા વય મર્યાદાની અંદર કયા બાળકો સાથે ક્રિકેટ રમતા હતા? અંડર 14માં. અચ્છા, અંડર 14ની અંદર આપ ક્રિકેટ રમતા હતા અને સુરેન્દ્રનગર જિલ્લાને. ખૂબ જ સુંદર. તો અંડર 14 એટલે કે 14 વર્ષના બાળકોની જે ટીમ બનતી હોય છે એની અંદર સુરેન્દ્રનગર જિલ્લાની અંદરથી શિવ સોલંકીનું અહીંયા સિલેક્શન થયું હતું. ખૂબ જ સુંદર. શિવ, આપ ક્રિકેટની સાથે સાથે આપ અભ્યાસ પણ કરતા હોવ છો, તો આપ કયા ધોરણમાં અભ્યાસ કરો છો? 11th. અચ્છા, આપ 11મા ધોરણની અંદર અભ્યાસ કરો છો અને કઈ શાળામાં અભ્યાસ કરો છો અત્યારે હાલ? શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ. વેરી ગુડ. શ્રી સ્વામિનારાયણ ગુરુકુળની અંદર, ગાંધીનગરની અંદર શિવ સોલંકી પોતે અભ્યાસ કરે છે અને સાથે સાથે ક્રિકેટ પણ રમી રહ્યા છે. મિત્રો, મેં હમણાં જ વાત કરી હતી કે ટેસ્ટ ક્રિકેટ ચાલી રહી છે, વન ડે ક્રિકેટ ચાલી રહી છે, T20 ક્રિકેટ ચાલી રહી છે, સાથે સાથે T10 ક્રિકેટ પણ અત્યારે હાલ યોજવા માટે જઈ રહી છે અને T10 ક્રિકેટની અંદર પણ બાળકો અત્યારે હાલ આગળ વધી રહ્યા છે. તો આ T10 ક્રિકેટ જે છે એનું સિલેક્શન ગુજરાતની અંદર થયું હતું, તો એ કેવી રીતે સિલેક્શન થયું હતું અને ક્યાં સિલેક્શન થયું હતું? શિવ, તે સિલેક્શન ખેડા ડિસ્ટ્રિક્ટમાં હતું. ખેડા ડિસ્ટ્રિક્ટમાં હતું. ખૂબ સુંદર. અને ખેડા ડિસ્ટ્રિક્ટની અંદર આપનું સિલેક્શન થયું હતું અને ત્યાંથી પછી આપ ક્યાં રમવા માટે ગયા હતા? T10 ક્રિકેટ. T10 ક્રિકેટ પછી ગોવા રમવા ગયા હતા. અચ્છા, ગોવા રમવા માટે ગયા હતા. દર્શક મિત્રો, T10 ક્રિકેટ જે છે એનું એક આયોજન નેશનલ કક્ષાએ ગોવાની અંદર વાસ્કોમાં કરેલું. 28 જાન્યુઆરીથી 30 જાન્યુઆરીની વચ્ચે આ T10 ક્રિકેટનું આયોજન કરવામાં આવ્યું હતું અને શિવ એક ટીમની અંદર પોતે પોતાના ભાગીદાર હતા અને શિવ આપ એ ટીમની અંદર કેપ્ટન પણ હતા. વાહ, ખૂબ જ સુંદર. મિત્રો, શિવ પોતે ગુજરાતનું પ્રતિનિધિત્વ કરીને T10 ક્રિકેટની અંદર એક ગોવાની અંદર આપણી ગુજરાતની ટીમ લઈને ગયા, એ આપણા માટે ગૌરવની વાત છે. તો ત્યાં T10 ક્રિકેટની અંદર આપ જ્યારે રમવા માટે ગયા તો ત્યાં કેટલા રાજ્યોની ટીમ આવી હતી એ જરા અમારા દર્શક મિત્રોને જણાવશો? 8 રાજ્યોની ટીમ હતી. અચ્છા, એવા કયા કયા રાજ્યો છે? મહારાષ્ટ્ર હતી, મધ્યપ્રદેશ હતી, ગોવા હતી અને એવા ઘણા રાજ્યો હતા. વેરી ગુડ. ખૂબ સુંદર. તો આપ ત્યાં જ્યારે ક્રિકેટ રમતા હતા, T10 ક્રિકેટ એટલે 10 ઓવરની જે મેચ હોય છે, એટલે T10 ઓવરઆર્મ ક્રિકેટ જે આપણે કહી શકીએ આપણે એને, તો એ 10 ઓવરની મેચની અંદર આપ ગુજરાતની ટીમના કેપ્ટન હતા અને ગુજરાતની જે ટીમ જે છે એ ફાઇનલ સુધી પહોંચી હતી. બરાબર. તો એ ફાઇનલ સુધી પહોંચી ત્યારે જે ટીમ, ત્યારે આપની અંદર આપનો જે ભાગીદારી કેટલી હતી એમ એમાં ફાઇનલની મેચની અંદર, એમ જરા એ અમારા દર્શક મિત્રોને જણાવશો પ્લીઝ?
ફાઇનલમાં ભાગીદારી તો પૂરેપૂરી હતી મારા તરફથી, અને ટીમ વાળા પણ સપોર્ટ કરતા હતા. ઓકે, એટલે સાથે આપણે રમ્યા છો અને ટીમની સ્પિરિટ, એટલે ટીમ સ્પિરિટની સાથે આપ ક્રિકેટની અંદર રમ્યા અને પૂરેપૂરી આખી જે ટીમ જે છે એ ટીમ એ ચેમ્પિયન બની. અચ્છા, તો ફાઇનલની અંદર આપનો સ્કોરિંગ શું હતો એમાં? 44 નોટ આઉટ. 44 નોટ આઉટ, એટલે વાહ, 44 રન, 44 નોટ આઉટ જે છે એ પોતે આપ બનાવ્યા હતા. અને આ જે ક્રિકેટ જે છે એ ક્રિકેટની અંદર, T10 ક્રિકેટની અંદર આપ ત્યાં રમવા માટે ગયા તો કેટલા દિવસ સુધી ત્યાં રોકાયા હતા? એમ 3-4 દિવસ તો રોકાયા હતા. ઓકે, 3-4 દિવસ આપ ત્યાં રોકાયા હતા. શિવ, મારે એક નાનકડો આપને એક અંગત પ્રશ્ન પણ પૂછવો છે કે આ જે ક્રિકેટની સાથે સાથે અભ્યાસ પણ કરો છો તો આપણે ઘરની અંદર આપના કોણ કોણ જે વ્યક્તિઓ છે જે આપણને ક્રિકેટની અંદર પ્રોત્સાહિત કરે છે, મદદરૂપ થાય છે? પપ્પા અને બધા જ ઘરવાળા. બધા જ ઘરવાળા, વાહ, સરસ. કે મિત્રો, દર્શક મિત્રો જોઈ શકો છો કે એમના જે ફાધર છે, એમના પપ્પા છે, એ સતત એમની સાથે મહેનત કરી રહ્યા છે અને એ ક્રિકેટની અંદર આગળ વધે એના માટે પ્રેરણા આપતા રહે છે. ખૂબ સુંદર. શિવ, આપ ગુજરાતની ટીમમાંથી ત્યાં રમવા માટે ગયા હતા ગોવાની અંદર, તો પછી શું પરિણામ આવ્યું હતું? એમ ફાઇનલ તો જીતી ગયા હતા, વિન થયા હતા. વાહ, ખૂબ સુંદર. મિત્રો, ગુજરાતની જે ટીમ છે T10 ક્રિકેટની અંદર ફાઇનલની અંદર વિન થઈ હતી. દર્શક મિત્રો, આપને જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે ગુજરાતની જે ટીમ T10 ક્રિકેટ જે રમવા માટે ગયા હતા, જે અંડર 16 અને અંડર 19ની પણ જે ટીમો હતી એની અંદર ગુજરાતની જે ટીમ છે અંડર 16ની અંદર આપ રમ્યા હતા અને એની અંદર આપ ફાઇનલ, એટલે કે ગુજરાતને જે ગૌરવ અપાવ્યું છે, ગુજરાતને જે ટ્રોફી અપાવડાઈ છે એ માટે અમારા સમસ્ત દર્શક મિત્રો વતીથી તમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ. શિવ, આપનો ગોલ શું છે હવે? મારો ગોલ તો ઇન્ડિયન ક્રિકેટ ટીમમાં રમવાનો છે. ગોલ વેરી ગુડ. દર્શક મિત્રો, આપ જોઈ શકો છો નવયુવાન અત્યારે હાલ આપની સાથે ઉપસ્થિત છે. મારે આપના અહીંયા એ પણ અહીંયા એક કહેવું છે કે અત્યારે હાલ ઘણા બધા જે વિદ્યાર્થીઓ છે, ઘણા બધા જે યુવાનો છે જે મોબાઈલની અંદર રચ્યા પચ્યા હોય છે અને અને અત્યારે હાલ જે શિવ જેવા જે વિદ્યાર્થીઓ છે, જે શિવ જેવા જે બાળકો જે છે અત્યારે હાલ ક્રિકેટની અંદર પોતાનું નામ રોશન કરવા માટે જઈ રહ્યા છે, એક પગથિયું એક માની રહ્યા છે. દર્શક મિત્રો, શિવની એવી ઈચ્છા છે કે ઇન્ડિયન ક્રિકેટ ટીમની અંદર પોતે એ રમવા માંગી રહ્યા છે અને આપણે પણ એવી એક આશા રાખીએ છીએ કે શિવ જેવા જે યુવાનો જે છે એ ક્રિકેટની અંદર આગળ આવે. શિવ, આપ ક્રિકેટની અંદર આપ શું કરો છો? બોલિંગ કરો છો, બેટિંગ કરો છો, શું કરો છો આપ એની અંદર? ઓલરાઉન્ડર. ઓલરાઉન્ડર. દર્શક મિત્રો, આપણે જોયું કે શિવ જે છે એ ક્રિકેટની અંદર એ જે જ્યારે રમતા હોય છે ત્યારે બોલિંગ અને બેટિંગ એટલે કે ઓલરાઉન્ડર પરફોર્મન્સ એમનું કરતા રહેતા હોય છે. ગુડ, સરસ સરસ. શિવ, આપણે આપણા જેવા જે યુવાનો જે છે, આપણા જેવા જે બાળકો જે છે એમને કોઈ મેસેજ આપવો હોય, શું આપી શકો કે આપણે કોઈ મેસેજ જે આપણે કન્વે કરવો હોય આપણે તો શું કરી શકો? રમતમાં આગળ વધવું જોઈએ અને આપણા દેશનું નામ આગળ વધારવાનું છે. રમતની અંદર આગળ વધવું જોઈએ, પછી ક્રિકેટ હોય, કોઈ પણ રમત હોય તેની અંદર, અને આપણા દેશનું નામ રોશન કરવું જોઈએ. દર્શક મિત્રો, હું આપના જ એક કહીશ કે જે શિવ સોલંકી જે છે અત્યારે હાલ જે ગુજરાતનું જે નામ રોશન કરીને આવ્યા છે અને એવા ઘણા બધા જે યુવાનો જે છે રમતની અંદર આજ આગળ વધી રહ્યા છે, તો આવા જે યુવાનો જે છે શિવ સોલંકી જેવા, એવા યુવાનોને આપણે આગળ વધારવા જોઈએ, એવા યુવાનોને આપણે પ્રોત્સાહિત કરવા જોઈએ, એવા યુવાનોને જે જે ક્રિકેટની અંદર જ્યાં જ્યાં મદદની જરૂર છે એ પહોંચાડવી જોઈએ. આપણા ગુજરાતનું નામ રોશન થશે, પછી આપણા સાબરકાંઠા જિલ્લાનું નામ રોશન થશે, પ્રાંતિક શહેરનું નામ રોશન થશે. તો મિત્રો, અમે તમને પણ અહીંયાથી આહવાન કરીએ છીએ કે આવા જે યુવાનો જે છે એ યુવાનોને આગળ વધારો અને એ યુવાનો ક્રિકેટની અંદર બીજી રમતોની અંદર આગળ વધે અને પોતાની કારકિર્દી બનાવે. શિવ, મને એક બીજો એક પ્રશ્ન આપને એ થઈ રહ્યો છે કે આપનો કોઈ ફેવરેટ ક્રિકેટર કોઈ હોય તો એવો કોઈ, એમનું જે નામ આપને હોય એવું? વિરાટ કોહલી. વાહ મિત્રો, વિરાટ કોહલી એમના ફેવરેટ ક્રિકેટર છે અને એમને જોઈને શીખતા હોય છે. બીજું કોઈ એવો કોઈ ક્રિકેટર છે આપણે વિરાટ કોહલીના સિવાય? એમ હાર્દિક પાંડ્યા, ઓલરાઉન્ડર છે. વેરી ગુડ. હાર્દિક પાંડ્યા પણ ગુજરાતનો એક ગૌરવ છે. હાર્દિક પાંડ્યા પણ એક ક્રિકેટની અંદર ઓલરાઉન્ડર પોતાનું પરફોર્મન્સ કરી રહ્યા છે. મિત્રો, હાર્દિક પાંડ્યા છે, વિરાટ કોહલી છે, રોહિત શર્મા છે, જેવા ક્રિકેટરો જે અત્યારે હાલ આપણા દેશનું નામ રોશન કરી રહ્યા છે, એવી રીતે ભવિષ્યની અંદર શિવ સોલંકી પણ આપણા દેશનું, આપણા ગુજરાત રાજ્યનું, આપણા સાબરકાંઠા જિલ્લાનું અને પ્રાંતિક શહેરનું નામ રોશન કરે એવી આશા રાખે છે, એવી અભ્યર્થના કરે છે.
અને ફરીથી એકવાર શિવને ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ કે શિવ આપ જેમ નેશનલ લેવલ પર આ રીતે ક્રિકેટની અંદર આપ આગળ વધ્યા છો, ટીમ ઇન્ડિયાની અંદર પણ આપ ટૂંક સમયની અંદર આપ જાઓ અને ખૂબ જ મહેનત કરો એવી આશા સાથે ધન્યવાદ, ખૂબ આભાર. We'll be right back.